તળા જા તાલુકાના ઉછડી ગામે 15-15 દિવસે પાણીનું વિતરણ થતું હોય, જેને લઈને સ્થાનિક લોકોએ આજે પાણી પુરવઠા વિભાગમાં લેખિત રજૂઆત કરી. હજુ શિયાળાની શરૂઆત થઈ છે ત્યાં જ તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પાણીનો કાળો કકળાટ સામે આવ્યો છે. મોટાભાગના ગ્રામ્ય વિસ્તારમાં પૂરતા પ્રમાણમાં પાણી વિતરણ ન થતું હોય તેવી રાવ ઉઠી છે, ત્યારે આજે ઉછડી ગામના લોકો મોટી સંખ્યામાં એકઠા થઈ પાણી પુરવઠા કચેરી ખાતે પાણી મુદ્દે રજૂઆત કરી હતી. ગામ લોકોએ જણાવ્યું હતું કે ઉછડી ગામે મહી પરિયજનું પાણી 15 દિવસે એકવાર આપવામાં આવે છે, જેના કારણે ગામ લોકોને ભારે મુશ્કેલીઓ પડી રહી છે. આ ઉપરાંત ગામમાં કૂવો કે અન્ય કોઈ પાણીના સ્ત્રોત ન હોય, જેને લઈને લોકોને પીવાના પાણીની સમસ્યા ઉદ્ભવી રહી છે, ત્યારે તંત્ર દ્વારા ઉછડી ગામના પાણીની સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવામાં આવે તેવી પ્રબળ માંગ ઉઠવા પામી છે. આંબળાની દિશા છે, આ ક્યાં ધ્યાન કઈ દેતા નથી, અને માણસોને હું જવાબ દેવો? બજારે નીકળે તો પાણીની તકલીફ ને હિસાબે નીકળાતું નહીં, અને સરપંચ ને ઘરે 50 જણા ટોળું આવે, પણ એને આવી નહીં જવાબ દઈ જાય ને કે પાણી નહીં આવે તો સરપંચ ને છૂટા થઈ જાય. મારું નામ જગદીશભાઈ ખેર છે, હું ઉંચડી ગામના સરપંચ છું, અને મારી સાથે આંબળા ગામના સરપંચ પણ સાથે છે. અને અમારે ગોપનાથ ઝોન ઉપર જે પહવીથી પાણી આવે છે, કે હાલમાં 15 દિવસે એકવાર પાણી આપવામાં આવે છે, ને એ 2 દિવસ રહીને બંધ કરી દે છે, તો 18 ગામને કોઈ જગ્યાએ પાણી મળતું નથી. અને અમારા ગામની અંદર ગામ કૂવો પણ છે નહીં, અને ગામ લોકો બહુ હેરાન થાય છે. અને પાણી પુરવઠામાં સાહેબોને જાણ કરીને આવી છીએ, છતાં કોઈ પણ સાહેબો અહીંયા હાજર રહેતા નથી, અને અમને કોઈ પણ ફોનમાં જવાબ આપતા નથી, અને ટાઈમસર પાણી મળતું નથી.